कुंजे विहारी। हरे कृष्ण प्रभुजी, दंडवत प्रणाम। हरे कृष्णा कीर्ति कुमार प्रभु, धन्यवाद, दंडवत प्रणाम। बहुत सरस હૃદયપૂર્વકનું કીર્તન થતું હોય તો ખૂબ જ આનંદ થાય છે અને રિયલી ઇટ ઇઝ ઇન્સ્પાયરિંગ. આપણે બધાએ આ રીતે જ કીર્તન કરવું જોઈએ. हरे कृष्ण प्रभु, दंडवत प्रणाम। हरे कृष्ण, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा हरे कृष्णा कृष्णा हरे राम हरे राम हरे कृष्णा हरे कृष्णा। नो वॉइस। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्रीचैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुत पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरु देव की जय। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य
નારાયણં નમસ્કૃત્ય નરમ ચૈવ નરોત્તમં નરમ ચૈવ નરોત્તમં દેવીમ સરસ્વતીમ વ્યાસમ દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. તતો જયમુદીરયેત. નષ્ટપ્રાયેષ્વ અભદ્રેષુ નષ્ટપ્રાયેષુ નિત્યં ભાગવત સેવયા ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતિ નૈષ્ઠિકી. ભક્તિર્ભવતિ નૈષ્ઠિકી. પ્રથમ સ્કંદ પંચમ અધ્યાય શ્લોક નંબર 23. પઠન કરીશું આપણે બધા સાથે. કન્ટિન્યુટીમાં છે, બહુ સરસ શ્લોક છે. અહમ પુરાતીત ભવે ભવમ મુને અહં દાસ્યાસ તુ કસ્યાશ્ચન વેદવાદિનામ નિરૂપિતો બાલક એવ યોગિનામ શુશ્રૂષણે પ્રાવૃષિ નિર્વિવિક્ષતામ અહમ પુરાતીત ભવે ભવમ મુને આસ્યાસ્તુ કસ્યાશ્ચન વેદવાદિનામ નિરૂપિતો બાલક એવ યોગિનામ શુશ્રૂષણે પ્રાવૃષિ નિર્વિવિક્ષતામ અહમ પુરાતીત ભવે ભવમ મુને આસ્યાસ્તુ કસ્યાશ્ચન વેદવાદિનામ નિરૂપિતો બાલક એવ યોગિનામ શુશ્રૂષણે પ્રાવૃષિ નિર્વિવિક્ષતામ તમારે જે કોઈ પણ લીડ કરતું હોય એને અલગ ટ્યુનમાં ગાવું હોય તો ગાઈ શકે છે, પણ જે લીડની પાછળ જે બોલતા હોય એ બધાને વિનંતી છે કે એમને જે લીડ કરતો હોય એ ટ્યુનમાં ગાવાનું. બરાબર છે? ઓકે, ચાલો પ્રભુજી.
अहं पुरातीत भवे भवं मुने अहम अहम पुरातीत भवे भवे मुने दास्यास्तु कस्याश्चन वेदवादिनाम् दास्यास्तु वेदादिनाम् निरूपितो बालक एव योगिनाम् निरूपितो योगिनाम् क्षणे प्रावृषि निर्विविक्षताम् शुश्रूषणे निर्विविक्षताम् अहम पुरातीत भवे भवा मुने अहं मुने दास्यास्य तु कस्य स्वन् वेदवादिनाम् निरूपितो बालक एव योगिनाम् निरूपितो बालक एव योगिनाम् शुश्रूषणे प्रावृषि निर्विविक्षताम् शुश्रूषणे प्रावृषि निर्विविक्षताम् अहं पुरातीत भवे अभवं मुने अहं पुरातीत भवे भवं मुने दास्यास्य तु कस्याचन वेदवादिनाम् निरूपितो बालक एव योगिनाम् शुश्रूषणे प्रावुषि निर्विविक्षताम् यस माताजी अहं पुरातीत भवे भवं मुने अहं पुरातीत भवे भवं मुने दास्यास्तु कंस्याञ्चन वेदवादिनाम् दास्यास्तु कस्याचन वेदवादिनाम् निरूपितो बालक एव योगिनाम् निरूपितो बालक एव योगिनाम् शुश्रूषणे प्रावृषि निर्विविक्षताम् शुश्रूषणे प्रावृषि निर्विक्षताम् अहं पुरातीत भवे भवं मुने अहं पुरातीत भवे भवं मुने दास्यास्तु कस्याश्चन वेदवादिनाम् निरूपितो बालक एव योगिनाम् शुश्रूषणे प्रावृषि निर्विविक्षताम् अहं पुरातीत भवे भवं मुने अहं पुरातीत भवे भवं मुने दास्यास्तु कस्याचन वेदवादिनाम् वेदवादिनाम् निरूपितो बालक एव योगिनाम्
निरूपितो बालकेव योगिनाम् शुश्रूषणे प्रावृषि निर्विवीक्षताम् शुश्रूषणे प्रावृषिर्विवीक्षताम् अहं पुरातीतवे भवं मुने अहं पुरातीतवे दास्यास्तु कस्याश्चन वेदवादिनां निरूपितो बालक एव योगिनाम् निरूपितो बालक एव योगिनाम् शुश्रूषणे प्रावृषि निरविवीक्षताम् शुश्रूषणे प्रावृषिर्विवीक्षताम् अहं पुरातीत भवे भवं मुने अहं पुरातीत भवे भवं मुने दास्यास्तु कस्याश्चन वेदवादिनां दास्यास्तु कश्चन वेदवादिनाम् निरूपितो बालक एव योगिनाम् निरूपितो बालक एव योगिनाम् शुश्रूषणे प्रावृषि निर्विवीक्षताम् शुश्रूषणे प्रावृषि निर्विवीक्षताम् સરસ અદ્ભુત શ્લોક છે. અર્થ વાંચીશું હવે આપણે. જેના બેકગ્રાઉન્ડમાં ફટાકડા ફૂટી રહ્યા છે એમને વિનંતી છે મ્યુટ રાખે. અહમ હું પૂરા પહેલાના વખતમાં અતીત ભવે ગયા યુગમાં અભવમ થયો હતો મુને હે મુનિ દાસ્યાહા દાસીઓનું તું પણ કસ્યાશ્ચન અમુક કોઈ એક વેદવાદી નામ વેદાંતના અનુયાયીઓનું નિરૂપિત નિમવામાં આવ્યો બાલક બાલસ્વક એવ માત્ર યોગીનામ ભક્તોનું શુશ્રૂષણે ની સેવામાં પ્રાવૃષિ વર્ષા ઋતુના 4 માસ દરમિયાન નિર્વિવીક્ષતામ સાથે રહેતા અનુવાદ એ મુનિ ગયા યુગમાં વેદાંતી બ્રાહ્મણોની સેવા કરતી એક દાસીના પુત્ર તરીકે મારો જન્મ થયો હતો. ચાતુર્માસ દરમિયાન તેઓ જ્યારે સાથે રહેતા હતા ત્યારે મને તેમની અંગત સેવા કરવા માટે નિમવામાં આવ્યો હતો. બહુ સરસ છે. અહીંયા આગળ ને દીપ્તિ માતાજી વાંચવું છે તમારે? પ્રભુજી. હા. ભાવાર્થ શ્રીલા પ્રભુપાદજી દ્વારા શ્રીલા પ્રભુપાદજીની જય. શ્રી નારદ મુનિએ અહીં ભક્તિભાવ ભર્યા અદ્ભુત વાતાવરણનું ટૂંકમાં વર્ણન કર્યું છે.
તેઓ તદ્દન તુચ્છ માતા પિતાના પુત્ર હતા. તેમને યોગ્ય શિક્ષણ પણ નહોતું મળ્યું. છતાં પોતાની સમગ્ર શક્તિથી ભગવાનની સેવા કરવાને કારણે તેઓ એક અમર ઋષિ બની ગયા. ભક્તિમય સેવાનો આવો પ્રબળ પ્રભાવ છે. જીવાત્માઓએ ભગવાનની તટસ્થ શક્તિ છે અને તેથી ભગવાનની પ્રેમ ભરી ભક્તિ સેવામાં તેમનો યોગ્ય ઉપયોગ થાય એટલા માટે તેઓ નિર્માયેલા છે. જ્યારે આમ નથી થતું ત્યારે માણસની જે દશા થાય છે તેને માયા કહે છે. તેથી માણસની બધી ભક્તિ ભોગવિલાસને બદલે ભગવાનની સેવામાં વળે કે તરત જ માયાનો ભ્રમ તત્કાળ નાશ પામે છે. નારદજીના પૂર્વજન્મના વ્યક્તિગત ઉદાહરણમાં એ સ્પષ્ટ થાય છે કે ભગવાનની સેવા ભગવાનના સાચા સેવકોની સેવાથી જ શરૂ થાય છે. ભગવાન કહે છે કે તેમની પોતાની સેવા કરતા તેમના ભક્તોની સેવા વધારે મહાન છે. ભગવાનની સેવા કરતા ભક્તની સેવા વધારે મૂલ્યવાન છે. તેથી મનુષ્ય ભગવાનની સતત સેવા કરતા હોય એવા ભગવત ભક્તને પસંદ કરીને તેમને પોતાના ગુરુ પદે સ્થાપવા જોઈએ અને પોતે તેમની સેવા કરવી જોઈએ. આવા સદગુરુ એ એક એવું પારદર્શક માધ્યમ છે કે જેના દ્વારા ભૌતિક ઇન્દ્રિયો માટે અગમ્ય એવા ભગવાનના દર્શન થઈ શકે છે. અધિકૃત ગુરુની સેવા કરવાથી સેવાના પ્રમાણમાં ભગવાન દર્શન આપે છે. મનુષ્ય શક્તિનો ઉપયોગ ભગવાનની સેવામાં કરવો તે મુક્તિનો પ્રગતિશીલ માર્ગ છે. ગુરુના માર્ગદર્શન મુજબ ભગવાનની સેવા કરવામાં આવે છે ત્યારે આખું બ્રહ્માંડ ભગવાનના સાથે એકરૂપ જણાય છે. દરેક વસ્તુનો ભગવાનના ગુણગાન ગાવામાં ઉપયોગ કરવાની કળા નિષ્ણાત ગુરુને આવડે છે અને તેથી તેમના માર્ગદર્શન હેઠળ ભગવાનના સેવકની દિવ્ય કૃપા વડે આખા જગતનું ભગવાનના દિવ્ય ધામમાં પરિવર્તન થઈ શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાદી ભાષ્યાપ્ત દેશતારિણી. શીલા પ્રભુપાદ. બહુ જ મહત્વનો શ્લોક છે. એટલું બધું ગહન સમજવાનું છે ને આ બધા જે શ્લોકોમાં નારદજી જે આપી રહ્યા છે. આઈ મીન પ્રભુપાદ જે કહે છે એ વાત સાચી છે કે એક શ્લોક 1 મહિના સુધી ચર્ચા કરી શકાય. એક એક વાક્ય એક એક શબ્દ જે છે બહુ જ મહત્વનો છે. અને અહીંયાથી તો જે નારદ મુનિ ચાલુ કરે છે એ સેલ્ફ એક્સપિરિયન્સ ચાલુ કરે છે. સેલ્ફ એક્સપિરિયન્સ એટલે દાખલા તરીકે કોઈને કંઈક રોગ થયો હોય બરાબર, અને તમે એને કહો કે અરે તને કયા કયા સિમ્ટમ છે, કયા કયા ચિહ્નો છે. અચ્છા ટેમ્પરેચર રહે છે, અચ્છા ખાંસી થાય છે, અચ્છા પેટમાં દુખે છે, 1 2 3 4 5. પછી કે છે અરે કોઈ નહીં, મને હમણાં જ આવું થયું હતું અને આ દવા લઈ લેતું તો તારું કામ થઈ જશે. રાઈટ, મેં આવી રીતે આ દવા લીધી પછી 4 કલાકની અંદર મને પરસેવો થયો અને મને સારું થઈ ગયું. રાઈટ, આવી રીતે આપણે પોતાનો સેલ્ફ એક્ઝામ્પલ આપીને એને પ્રતિપાદિત કરીએ છીએ. કોઈ પણ વ્યક્તિ જયારે પોતાનો અનુભવ કહે તો એને મતલબ કે કેટલું એને હૃદયની નજીક હોય એ વસ્તુ. રાઈટ, અને એવી રીતે નારદ મુનિ જે છે એ ગઈકાલના શ્લોક સુધી તો એમ બહુ વ્યવસ્થિત રીતે શું કરવું એ સમજાવ્યું. રાઈટ, ગુરુનું મહત્વ બધું જ સમજાવી દીધું. હવે એમનો પોતાનું ઉદાહરણ કહે છે, એટલે પોતાના જીવનનું વ્યક્તિ ઉદાહરણ આપે એટલે સમજી જવાનું કે હાઉ ઇમ્પોર્ટન્ટ ઇટ ઇઝ. અને હી પર્સનલી હેઝ પાસ થ્રુ ધેટ એક્સપિરિયન્સ. આપણા બધાના કલ્યાણ માટે આ ઉદાહરણ આપવામાં આવી રહ્યું છે. બહુ જ મહત્વનું છે. એમ કહી શકાય કે દરેક શબ્દ જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણા માટે એક ખજાના સ્વરૂપ મૂકી ગયા છે. રાઈટ, વી કેન ડિસ્કસ વિથ સો મચ ઇન્ટેન્સિટી. પ્રભુપાદ એવું કહે છે કે આપણે ઇન્ટેન્સિટી સાથે ભાગવતમની ચર્ચા કરવી જોઈએ. બહુ સરસ. મુને કહીને બોલાવે છે. રાઈટ, મુને કોણ છે? મુને અહીંયા આગળ મુનિ કોણ છે? વ્યાસદેવજી. અહમ. અહમ એટલે હું. હું એટલે કોણ? નારદજી.
નારદજી, બરાબર ને. પણ એવું કે છે તું, તો તું એટલે કે તો, પૂરા એટલે કે પૂર્વ, પહેલાના, બરાબર ને, પહેલાના એની વાત કરે છે. અતીત ભવે, અતીત ભવેનો બહુ સરસ અર્થ આપણને આપે છે પ્રભુપાદ, કે અત્યારની નહીં, પુરાણા કલ્પમાં. કલ્પ આપણને બધાને યાદ હશે, બ્રહ્માજીનો દિવસ, બરાબર ને. એટલું એટલે ભાગવતમની ઓથોરિટી જુઓ, ભાગવતમની ઓથોરિટી ભવિષ્યથી લઈને ભૂતકાળ સુધી અને અનંત સમય સુધી એની સત્તા છે ભાગવતમની. જૂના કલ્પમાં જયારે બ્રહ્માજીનો દિવસ હતો, રાઈટ, અત્યારે શું છે, એક કલ્પમાં 14 મનવંતર હોય, રાઈટ ને, 14 મનુઓ. તો 14 મનુમાં અત્યારે 7મા મનુનું શાસન ચાલે છે. 6.5 જેવા મનવંતર વીતી ગયા છે બધા જ. એટલે આ 6.5 મનવંતર ને એની પહેલાનું જયારે, એ 6.5 પહેલાનો જયારે હતો, એટલે મિની પ્રલય પહેલાની વાત છે, ત્યારની નારદજી વાત કરી રહ્યા છે, રાઈટ. એટલે કે જૂના જે મારા પૂર્વ જન્મમાં, હવે નારદ મુનિ ભૂત ભવિષ્ય વર્તમાનના જાણકાર છે, બરાબર ને. આપણને બધાને ખબર છે, હી ઇઝ નોટ નોર્મલ હ્યુમન બિંગ, રાઈટ. ભગવાનનો શક્ત્યાવેશ અવતાર છે. ભગવાને એમને ભક્તિ ફેલાવવાની શક્તિ આપેલી છે, રાઈટ. સો એમને પોતાના પૂર્વ જન્મનું જ્ઞાન છે. એમને આપણા બધાના પણ પૂર્વ જન્મનું જ્ઞાન છે, પણ એમના પૂર્વ જન્મ વિશે શું કામ કહે છે? વાય ટુ ટેલ. ઘણી વાર આપણે એમ કે મારા બાળપણમાં, અથવા તો 2 વર્ષ પહેલા, અથવા તો ગઈકાલે આપણે કહીએ છીએ, રાઈટ. કારણ કે એ જે ઇન્સિડન્સ હોય છે, આજે કામ માટે છે. એ જે એક્સપિરિયન્સ મળ્યો છે, એ જે અનુભવ મળ્યો છે, એ અનુભવ આજે પણ મને અને બીજાને કામ લાગે એવો છે, માટે આપણે એનો ઉલ્લેખ કરીએ છીએ. નારદ મુનિ તો જેવા તેવા વ્યક્તિ નથી, સામાન્ય વ્યક્તિ નથી. એ કઈ થોડી આજકાલની 1 મહિના પહેલાની, 1 વર્ષ પહેલાની, દશકા પહેલાની વાતો કરે. સીધી પૂર્વજન્મની વાત કરે છે. અને એ પણ પૂર્વજન્મ કેવો, કે આગળના કલ્પનો, એટલે બ્રહ્માજીના આગળના દિવસનો, રાઈટ. સો એટલી જૂની વાત કરે છે. અને પછી કે છે વેદવાદી નામ. વેદવાદી એટલે કે જે વેદોનું અધ્યયન કરતા હોય, અને વેદેસ્તુ સર્વેષુ અહમેવ વેદ્યો, બરાબર. વેદોમાં જાણવા લાયક કોણ છે? whom to know in Vedas? ભગવાન કૃષ્ણ. ભગવાન કૃષ્ણ. વેદવાદી ના એટલે એવા લોકો કે જે વેદોનો રસ, વેદોનો અર્થ જાણે છે, અને વેદોનો અર્થ એવા ભગવાન શ્રી કૃષ્ણને ભજન કરે છે, રાઈટ. જેવા તેવા વ્યક્તિ નથી. બાકી તો ઘણે પોપટિયા બોલી જતા હોય શ્લોક, પણ એમને પૂછો કે ભગવાન કોણ છે, તો કાંઈ ખબર ના હોય. પ્રભુપાદ તો એટલા ઉત્સાહપૂર્વક, એટલા કોન્ફિડન્સથી, એ જયારે ત્યાં ફોરેનમાં ઇન્ટરવ્યુઝ એમના થતા, તો એ કહેતા કે અહીંયા આગળ તમે કેમ આવ્યા છો? તો કે અહીંયા લોકોને ખબર નથી કે હું એક જ્ઞાન આપવા આવ્યો છું, ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ. શું ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ? કે વી નો, અમને ખબર છે ભગવાન કોણ છે, એમનું નામ શું છે, એ ક્યાં રહે છે, એમના માતાનું નામ શું છે, એમના પિતાનું નામ શું છે, એમના મિત્રો કોણ છે, એમને શું ગમે છે, શું લીલા. વી નો એવરીથિંગ અબાઉટ ધ લોર્ડ, બરાબર ને. એ રીતે કહે છે. પણ મોટા ભાગના, ઇવન અનફોર્ચ્યુનેટલી આજના જમાનામાં પણ જે લોકો પોતાને વેદના પારંગત કેવડાવે છે, એમને પૂછો તો ભગવાન કોણ? નિર્ગુણ નિરાકાર. તેથી ડોન્ટ નો કૃષ્ણ ઇઝ ધ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ, પૂર્ણ પુરુષોત્તમ છે. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, કેવા બ્રાહ્મણોની એમને સેવા કરી છે? વેદવાદી નામ. એવા બ્રાહ્મણો કે જે વેદોના અધ્યયન કરે છે. કસ્યાશ્ચન એટલે કોઈક, દાસ્યા એટલે દાસી, અભવમ પુત્ર હતા, બરાબર. અને બાળક અવસ્થામાં, રાઈટ, બાળક, બહુ સરસ કીધું છે. બાળક અવસ્થામાં, વર્ષા ઋતુમાં, એટલે તમને ખ્યાલ હોય તો જે ભગવાનના ભક્તો હોય છે, આમ તો પરિવાજકાચાર્ય એટલે ચારે બાજુ ફરે, પણ ચોમાસા અને ચાલીને ફરે, પણ ચોમાસામાં 4 મહિના, કારણ કે ચોમાસામાં વરસાદ પડે ને, એટલે કીડીઓ પણ પોતાના દરમાંથી બહાર આવી જાય. એટલે આપણે ચારીએ તો કીડીઓનું દબાઈ જાય. એટલા માટે કરીને એ લોકો ચોમાસામાં એક જ સ્થાને નિવાસ કરતા હોય છે, રાઈટ. તો એવા 4 ચતુર્માસ એક જગ્યાએ રહેવા વાળા યોગી નામ, એવા યોગીઓ જે છે, શુશ્રૂષણે એમની સેવામાં, નિરૂપિત એટલે નિયુક્ત કરવામાં આવ્યો. મને બહુ સરસ કહી શકાય એનો મિનિંગ છે.
આપણે ઘણું બધું સમજીશું આમાં નારદજી ના કયા ગુણો છે, અને જે આ જેમની પાસેથી એમને જ્ઞાન મળ્યું છે એમના કયા ગુણો છે, અને આપણને શું એમાંથી શીખવું જોઈએ, જાણવું જોઈએ, ઉતારવું જોઈએ, તો એ આપણે જાણીએ. તો નારદજી કહે છે વ્યાસજીને, હે મુનિ, બરાબર, હે મુનિ, આગળના કલ્પમાં હું કોઈ દાસીના પુત્રમાં, જો આ બહુ જ મહત્વનો પોઈન્ટ છે, એમના માતા પિતા અત્યંત તુચ્છ હતા. જો પ્રભુપાદે અહીંયા તુચ્છ શબ્દનો ઉપયોગ કર્યો છે, રાઈટ. આપણને એમ લાગે કે કેમ આવા શબ્દનો ઉપયોગ કર્યો છે, આ બહુ ભારે શબ્દ છે. નારદ મુનિના પૂર્વજન્મના માતા પિતાનું નામ પણ ક્યાંય નથી આવતું, રાઈટ. પિતા તો ક્યાંય છે જ નહીં, કારણ કે માતા જે છે વિધવા હતા, પણ માતાનું પણ નામ નથી, રાઈટ. ઘણા બધા લોકોના માતા પિતાનું બહુ જ નામ હોય, રાઈટ, ઘણું બધું કર્યું હોય, પણ એવી કોઈ લાયકાતની જરૂર જ નથી કે બહુ જ મોટા વ્યક્તિના ઘરે જન્મ થવો, બહુ જ મોટા ભક્ત હોય, કે બહુ જ મોટા શ્રીમંત કુટુંબ હોય, બહુ જ નામચીન ખાનદાન હોય. ધેટ ઇઝ નોટ ધ રિક્વાયરમેન્ટ, રાઈટ. એ બેસિક લાયકાત જ નથી. ઘણી વાર તો ઉલટું આપણા પગનું રોડું બની જાય છે. આગળ પ્રથમ સ્કંદમાં જ કુંતી મહારાણીની પ્રાર્થના આવશે. એમાં કુંતી મહારાણી બહુ સરસ કહે છે કે 4 આપણા આધ્યાત્મિક પથની આડ ખીલી છે, એમાંનું એક આ પણ છે. ઘણી વાર આપણે એટલા નામચીન કુટુંબનો જન્મ હોય કે આપણને ખૂબ ગૌરવ હોય કે હું તો આ વંશનો છું, હું આ કુટુંબનો છું. તો એ એકચ્યુઅલી શું કરે છે, આપણાને દેહાત્મ ભાવમાં બાંધે છે કે હું આ શરીર છું, અને આ શરીર આ કુટુંબમાં છે એટલા માટે, અથવા આ વંશમાં છે એટલા માટે હું ખૂબ મહાન છું, રાઈટ. તો ઇટ ઇઝ અ વેરી બિગ રોડ બ્લોક ઇન અવર સ્પિરિચ્યુઅલ જર્ની. આપણી આધ્યાત્મિક વિકાસની યાત્રામાં એ એક મોટી અડચણ બને છે, રાઈટ. પણ નારદજીના માતા પિતા જે છે એમનું નામ ક્યાંય પણ નથી આપવામાં આવ્યું, રાઈટ. હી ઇઝ, આઈ મીન, અહીંયા પ્રભુપાદે જેમ કીધું છે એમ તુચ્છ માતા પિતાના પુત્ર હતા. ઇનફેક્ટ દેટ હેઝ હેલ્પ હિમ, બરાબર. બીજી વાત એમને શું કીધી છે, એમને યોગ્ય શિક્ષણ પણ નહોતું મળ્યું, રાઈટ. બહુ જ મહત્વની વાત છે, રાઈટ. આપણને બધાને તો થોડુંક ઘણું ભણીએ, 2-4 સર્ટિફિકેટ આવે, એ ભણવાના બેઝ પર કંઈક કમાઈ શકો, અથવા તો સારી રીતે બોલી શકો, વાંચી શકો, તો આપણને તો એક પ્રકારનો ગર્વ થઈ જતો હોય છે. અગેન કુંતી મહારાણીની પ્રાર્થનાઓ આવશે. કુંતી મહારાણીએ કીધું છે જે 4 આડખીલી છે એમાં આ પણ એક આડખીલી છે. જો આપણું ભૌતિક શિક્ષણ બહુ જ વધારે થયું હોય, સમજો, પરમ પૂજ્ય પ્રભુજી હંમેશા કે PhD, એટલે આપણે કોઈને, મતલબ આપણે બધાને સન્માન છે, કોઈને પણ ડિસરિસ્પેક્ટ નથી, પણ PhD નું ફૂલ ફોર્મ કાઢે પરમેનન્ટ હેડ ડેમેજ. સો બહુ જ બધું કામ કર્યું હોય ને, બહુ જ બધું, મતલબ રિસર્ચ પેપર આમ તેમ, તો આપણને જે 4 પ્રકારના લોકો ભગવાનને શરણે નથી જતા એમાંનું એક આવી જાય. શું કયા પ્રકારના આવી જાય? ભગવદ ગીતામાં ભગવાન કહે છે વૈજ્ઞાનિકો, કેળવણીકારો, કવિઓ, કેળવણીકારો. તો એમાં એને કયા એક શબ્દમાં શું કીધું છે ભગવાને? માયા અપહૃત, જેની હરાઈ ગઈ છે. માયા અપહૃત જ્ઞાન, માયા વડે જેનું જ્ઞાન હરાઈ ગયું છે એવા, રાઈટ. સો એ કેટેગરીમાં પડી જાય. એટલે એકચ્યુઅલી બહુ ડેન્જર છે. આપણા બાળકોને આપણે બહુ જ મોટી મોટી ફીઓ આપીને, બહુ જ મોટી મોટી વ્યવસ્થા કરીને નામચીન સ્કૂલોમાં, નામચીન કોલેજોમાં ભણવા મૂકીએ, અને બહાર નીકળે તો કેવા પરમેનન્ટ હેડ ડેમેજ, રાઈટ. વાય પરમેનન્ટ હેડ ડેમેજ? બીકોઝ શ્રદ્ધાનો છાંટો પણ હોય ને, એને પણ સૂકવી નાખવામાં આવે. એટલી બધી ગરમી, મતલબ કે ભૌતિકતાનું એટલું બધું પ્રદર્શન થાય કે બાળક ભૂલી જાય કે ખરેખર મનુષ્ય જન્મનો શું મહત્વ છે. તમે એને મારે જીવન શેના માટે જીવવાનું છે, મારે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાંથી બહાર આવવાનું છે. હી ફોરગેટ્સ ધેટ, રાઈટ. ઇટ્સ અ બિગ રોડ બ્લેક. એટલે ઘરનું વાતાવરણ બહુ જ મહત્વનું છે, કારણ કે આ વસ્તુ જાણી જોઈને અભ્યાસક્રમમાંથી બહાર રાખવામાં આવી છે, રાઈટ. એટલે, અને હવે તો સ્લોલી, આઈ મીન, સિનારીઓ હેઝ ચેન્જ. પહેલાનો જે સમય હતો, પ્રભુપાદ એ વખતે જ કહેતા હતા કે ઇટ ઇઝ વેરી, આઈ મીન, અનફોર્ચ્યુનેટ સિનારીઓ. પ્રભુપાદે એક બહાર જવું પડ્યું અમેરિકામાં. એનું એક કારણ એ પણ હતું કે અહીંના લોકો છે કમ્પ્લીટલી ભૌતિકતાવાદી બની ગયા હતા, રાઈટ. એટલે દેટ્સ વાય હી કુડ નોટ સ્પ્રેડ. અહીંયા આગળ આપણે ત્યાં 69 યર્સ સુધી હતા, બટ હી કુડ નોટ, રાઈટ, બીકોઝ હી સેડ કે બધા ભૌતિકતાવાદી બની ગયા છે. એટલે ધીસ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે આપણે બધા જે છીએ એ
સમજીએ કે આ શિક્ષણ જે છે એની એક બહુ જ નેગેટિવ, નબળું, નકારાત્મક પાસું છે, રાઈટ? એટલે આપણે બધા જે બહુ જ જેને કહેવાય કે સારું સમજતા હોઈએ કે એ હોય, અને આ શિક્ષણની જે વેક્સિન છે આપણે ઘરે રાખવી જોઈએ, રાઈટ? બાળકો કે ઘરના સભ્યો ભલે બહાર ગમે તે ભણતા કરતા હોય, ઘરે ચોક્કસ ભક્તિમય વાતાવરણ હોવું જોઈએ, સેન્ટરમાં શ્રી કૃષ્ણજી હોવા જોઈએ. ચોક્કસ આપણે ન કેવળ કહેવાથી, આપણા આચરણથી આપણે ઉદાહરણરૂપ બનવું જોઈએ કે આપણે ભગવાનને ભોગ લગાવતા હોઈએ, આપણે ભાગવતમનું શ્રવણમ કરતા હોઈએ, ભગવદ્ ગીતા સમજવાનો પ્રયત્ન કરતા હોઈએ, માળા કરતા હોઈએ, આપણું જોઈને એક ઉદાહરણ પ્રસ્થાપિત થાય, રાઈટ? આપણા સમાજમાં જેને પણ મળીએ અને કહીએ કે ભાઈ, નહીં તો ઘણા બધા લોકો એવી રીતે મિસગાઈડ, આ બધા લોકો જે છે જે દાખલા તરીકે આવી રીતે ભણે ગણે, એમને પછી બીજી રીતે મિસગાઈડ કરવામાં આવે. ઘણા બધા બાબાઓ, રાઈટ? એવી રીતે પ્રભુ કે મારા એમના એક રિલેટિવ હતા, તો એ બાબામાં બહુ માનતા. પછી એમના માતાજીએ એમને પૂછ્યું, એમના બેન હતા માતાજીના, એમને પૂછ્યું કે ભાઈ કેમ તમને ખબર છે ભગવદ્ ગીતા ભાગવતમમાં ક્યાંય આ બાબાઓ વિશે લખ્યું નથી? ભગવદ્ ગીતા ભાગવતમમાં બહુ જ ક્લિયરલી લખ્યું છે કે શ્રી કૃષ્ણ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન છે, રાઈટ? તમે એમની પૂજા કેમ નથી કરતા? અને ધેન સી ઓલ્સો રિયલાઇઝ, અને ધેન બાબાઓના ફોટા ગયા અને ભગવાનના ફોટા આવ્યા, રાઈટ? એટલે ધેટ્સ હાઉ. અને કેટલી મોટી સેવા છે એમને જે કર્યું, એ જબરજસ્ત છે, કઈ નાનું કામ નથી. એક વ્યક્તિના જીવનમાં પણ સાચો જ્ઞાનનો પ્રકાશ લઈ આવો ને, એ એવું કહી શકાય કે આખો હિમાલય પર્વત હલાવવા જેટલું, એનાથી પણ મોટું કામ છે. એ પણ શક્ય છે. પણ અને લોકો ખરેખર હોય ને તો પ્રભુ કહે છે, લોકો ખૂબ જ અંદરથી જેને કહેવાય ને કે તરસ્યા હોય છે સાચા જ્ઞાન માટે, ખરેખર. અને ખાલી એક ચિનગારીની કે એક તણખલાની જરૂર હોય છે તમારે કહેવાની, જસ્ટ અ સ્પાર્ક, યુ નો. એમને તૈયારી જ હોય છે, હૃદય તૈયાર જ હોય છે એમનું કે મને સાચી ખબર પડે. એમ તેમ આમ તેમ ઘણા બધા બાબા અને ફલાણા અને ઢીકણામાં એ લોકો પડ્યા હોય, તમે કેવા એની રાહ જોતા હોય છે કે એકવાર તમારા મોંમાંથી નીકળે, અરે તમને ખબર છે ભગવદ્ ગીતામાં લખ્યું છે ભગવાન માત્ર શ્રી કૃષ્ણ છે, તમને ખબર છે ભાગવતમમાં આવું છે, તમે શું કામ આ બધા આડાવડા ફાફા મારો છો? શું કામ પાંદડાને પાણી પીવડાવો છો? શું કામ ફૂલને પાણી પીવડાવો છો? મુખ્ય તો શ્રી કૃષ્ણ. અને તરત જ એમને પ્રકાશ થઈ જાય, રાઈટ? અને ઘણી વાર તો એવું બને છે કે કહેવા વાળા કરતા જેને ખબર પડી હોય ને એ માણસ એનાથી પણ આગળ નીકળી જાય ભક્તિમાં. એ રેગ્યુલરલી ભાગવતમની ચર્ચામાં આવતા હોય, ટાઈમસર આવતા હોય, એ રેગ્યુલરલી હરે કૃષ્ણ મહામંત્રના જપ કરતા હોય. પેલા જેને કીધું હોય એ કદાચ ઓછી માળા કરતા હોય, પણ જેને કહેવામાં આવ્યું હોય એનાથી પણ આગળ નીકળીને એનાથી પણ વધારે માળા કરતા હોય, રાઈટ? એટલે ધીસ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ, રાઈટ? વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. આજનો સમાજ જે છે, અહીંયા આગળ કીધું છે નારદજીને યોગ્ય શિક્ષણ નહોતું મળ્યું, આપણા બધાને પણ યોગ્ય શિક્ષણ નથી મળ્યું. આપણા ઘણા બધા લોકો એવા છે જેમના તરફ આપણને દયા હોવી જોઈએ, રાઈટ? કન્ટિન્યુઅસલી આપણા માઇન્ડમાં હોવું જોઈએ. આપણે જે ભાગવતમ સાંભળીએ છીએ, આપણને જે ભગવદ્ ગીતાનું જ્ઞાન મળે છે, કન્ટિન્યુઅસ આપણને એમ હોવું જોઈએ કે કોને આપવું. એક જીવનમાં પણ જો પ્રકાશ ફેલાવી શક્યા, અને એવું છે કે આપણે ભક્તિમાં તો કેવું છે, તમે જેને કહો ને એ અનેક ગણું ભક્તિ કરે તો એ મલ્ટીપ્લાય થાય છે, એને તો ફળ મળે છે, તમને પણ ફળ મળે છે, એટલું જ મળે છે, રાઈટ? એટલે આંગળી ચીધવાનું પુણ્ય એટલું જ છે કે જેટલું પેલું વ્યક્તિ આંગળી ચીધવાના માર્ગદર્શનથી જ્યાં પહોંચે એટલું જ છે. વી મસ્ટ ડુ ધેટ, રાઈટ? વી આર રિસ્પોન્સિબલ ફોર ડુઈંગ ધેટ, રાઈટ? આપણી આ જવાબદારી છે. ભારત વર્ષમાં જન્મ્યા છીએ, ભાગવતમ ભગવદ્ ગીતાનું આપણને શ્રવણમ કરવા મળ્યું છે, તો આપણી એ જવાબદારી છે. જેટલા પણ લોકો હોય એમને સાચું જ્ઞાન આપીએ કે ભાઈ મૂળિયામાં પાણી રેડ, ઉપર નીચે પાણીનો છંટકાવ કરવાથી ઇટ્સ અ અટર વેસ્ટ, રાઈટ? વી મસ્ટ ડુ ધેટ. અને બીજી એક મહત્વનો પોઈન્ટ છે કે એક પણ વ્યક્તિ થોડુંક પણ જો આગળ વધ્યો હોય ને, ઇવન એક માળા પણ કરતો હોય ને, તો પણ એ વંદનીય છે, રાઈટ? ભગવાનના ભક્તો સામાન્ય નથી. કોઈ વ્યક્તિ માત્ર ભાગવતમમાં એમ જ આવતું હોય, માત્ર એક જ માળા કરતા હોય, સ્ટીલ એના અપરાધથી બચવું જોઈએ, રાઈટ? ઇફ યુ ડુ એની ઓફેન્સ, ધેન આપણી ભક્તિ જે છે નાશ પામે છે, રાઈટ? અપરાધ બિલકુલ ના કરવો જોઈએ ભક્તોના ચરણોમાં, રાઈટ? ઇવન ગમે તેટલી નાની સેવા કરતા હોય, પણ એ સેવા કરતા હોય એ બહુ જ મહત્વનું છે, રાઈટ? સામાન્ય નથી. એ વ્યક્તિ નોર્મલ કેટેગરીમાં નથી આવતા. જેના બહુ જ ભાગ્ય ઉઘડ્યા હોય, એને બહુ જ કૃપા કરી હોય, કાંઈક સેવા કરતા હોય, હરે કૃષ્ણ મહામંત્રનું જપ કરતા હોય, ભગવાનને ભોગ લગાવતા હોય, ભગવદ્ ગીતા ભાગવતમનું શ્રવણ કરતા હોય, ધોઝ આર નોટ નોર્મલ પીપલ, ધોઝ આર વેરી વેરી એક્સ્ટ્રાઓર્ડિનરી પીપલ, રાઈટ? એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, આપણે બધાને એક્સ્ટ્રાઓર્ડિનરી બનાવવાના છે. અને લોકો ખરેખર તરસ્યા છે, ભૂખ્યા છે, અને એ આધ્યાત્મિક ભૂખ, એ આધ્યાત્મિક તરસ આપણે મિટાવવાની છે એમને આ જ્ઞાન આપીને. તો નારદજીને બિલકુલ યોગ્ય શિક્ષણ મળ્યું નહોતું, બરાબર?
તુચ્છ માતા પિતાના પુત્ર હતા. પહેલી લાયકાત કો તો લાયકાત, રાઈટ, એલિજિબિલિટી, ક્વોલિફિકેશન. બીજું, શિક્ષણ નહોતું મળ્યું, રાઈટ, બહુ જ મહત્વની વાત છે, શિક્ષણ નહોતું મળ્યું. ત્રીજી ક્વોલિટી શું છે? પોતાની સમગ્ર શક્તિથી ભગવાનની સેવા કરી હતી એમ. એના કારણે એ અમર ઋષિ બની ગયા. હા, જેટલી પણ શક્તિ, હવે નાના બાળકમાં તો કેટલી શક્તિ હોય, પણ ફૂલ જેટલો બી પોટેન્શિયલ હતો. પ્રભુ ઉદાહરણ આપે કે એકવાર ક્યાંક લેક્ચરમાં ગયા હતા, એક દિવસ 2 દિવસ, રોજે એક બાળક જે છે એના પપ્પા સાથે આવે, અને પછી ત્રીજા દિવસે તો એ વહેલા આવીને પેલું જે માઇક હોય એ માઇક લગાવવા માંડી પડી હતું. પ્રભુ કે દરેકના મનમાં સેવાનો એક ભાવ રહેલો હોય છે. દરેક વ્યક્તિ જે છે કોઈ ને કોઈ પ્રકારે ભગવાનની સેવા કરવા માંગે છે, રાઈટ. આપણો તો ભાવ જ, આપણો પોઝિશન જ સર્વન્ટની છે, રાઈટ. આપણે પ્રભુપાદ કહે છે ને, ઇફ વી વિલ નોટ સર્વ કૃષ્ણ, વી વિલ સર્વ અવર ફેમિલી મેમ્બર્સ, we will serve our society, we will serve our country, we may serve the dog, right? આજકાલ તો બધા પ્રભુપાદ એ વખતે કહેતા હતા કે અમેરિકામાં લોકો કૂતરાને પાછળ પડે, કૂતરા દોડાવે એમ દોડે, કૂતરું ઉભું રહે તો ઉભું રહે, રાઈટ, કૂતરાની સેવા કરે. પણ આપણો સ્વભાવ છે એટલે એ નાનું બાળક પણ એ લગાવવા માંડ્યું, રાઈટ. અને આપણે તો દાખલા જોઈએ જ છે, બેચ દર બેચ આપણી જે ભગવદ્ ગીતાની બેચ ચાલે છે, દરેક બેચમાંથી અનેક લોકો જે છે એ જાત જાતની સેવા આપવા માટે આગળ આવે છે. જેવું ફોર્મ લોન્ચ કરો તો બધી જ ભાષાઓમાં થઈને પ્રભુ કહેતા હતા કે દરેક વખતે કેટલાય લોકો, આઈ મીન 40-50 પીપલ મિનિમમ એપ્લાઇઝ, યુ નો, સમટાઈમ્સ hundreds of people, કે ભાઈ અમારે કંઈક સેવા કરવી છે. સો વી હેવ ટુ ગીવ ધેટ ઓપોર્ચ્યુનિટી, રાઈટ. દરેકને આ સેવામાં સાંભળવું એ પણ મોટામાં મોટી સેવા છે, રાઈટ. આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે આપણે સાંભળીએ. ભાગવતમ સાંભળવું બહુ મોટી સેવા છે. પ્રભુ એક્ઝામ્પલ આપે એકવાર કે એક મહારાજ, એટલે કે પ્રભુપાદના શિષ્ય, એમનું લેક્ચર ચાલતું હતું. પછી એમને જોયું કે એમનો એક ડિસાઇપલ, એમનો એક શિષ્ય જે છે એ આવેલો નહીં. એટલે આખી ભાગવતની કથા પૂરી થઈ પછી આવ્યો, એટલે પ્રભુએ પૂછ્યું, એટલે સોરી, મહારાજે પૂછ્યું કે ભાઈ તું કેમ સાંભળવામાં નતો આવ્યો? હું તમારા માટે માળા લેવા ગયો હતો. એટલે પછી પ્રભુ કે માળા કાઢી તો કે અજગર જેવી મોટી માળા લઈ આવેલા. તો એ કહે છે કે ભાઈ આ સેવા નથી, તું મારું સાંભળવા આવ. કારણ કે શ્રવણમ એ હું એક મોટામાં મોટી મહેનત કરી રહ્યો છું, કે હું જે કીર્તન કરી રહ્યો છું, જે હું આ કથા પાઠ કરી રહ્યો છું, એના કારણે, એના દ્વારા શીલા પ્રભુપાદ જે છે અથવા તો ભગવાન પોતે જે છે તમારા હૃદયમાં પ્રકાશ પાથરશે. એ જ સેવા છોડી દે તો પછી બીજી કઈ સેવા તમે કરો છો? હે, માળા લેવા ગયો કઈ સેવા? સૌથી મોટી સેવા શું છે? શ્રવણમ, રાઈટ. વી મસ્ટ ડુ દેટ. આપણા જીવનમાં ફિક્સ હોવું જોઈએ કે રોજ હું આટલા કલાકનું શ્રવણમ કરીશ જ, રાઈટ. પ્રભુપાદની બુક વાંચવી, પ્રભુપાદને સાંભળવા બરાબર છે, રાઈટ. મોટેથી વાંચવી, પ્રભુપાદના લેક્ચર સાંભળવા, રાઈટ. આપણા જે ભગવદ્ ગીતા ભાગવતમના જે લેક્ચર્સ હોય એમાં ભાગ લેવો, દેટ ઇઝ વેરી બિગ સેવા, બહુ મોટી સેવા છે, રાઈટ. સાંભળવાથી ભગવાનને ખૂબ આનંદ આવે છે. તમે કોના વિશે સાંભળો? હે, એક વ્યક્તિ બીજી વ્યક્તિ વિશે ક્યારે સાંભળે? કે જ્યારે એ વ્યક્તિમાં એને પ્રેમ હોય, રસ હોય. બાકી બધી સેવા કરો ને જો શ્રવણમ ના કરો તો ભગવાન શું કહે છે કે આ વ્યક્તિને મારામાં પ્રેમ નથી. પછી પ્રેમ વગર કંઈ પણ સેવા કરો એ યોગ્ય સેવા નથી. સૌથી મોટી સેવા એ કહેવાય. દાખલા તરીકે છોકરો છોકરી એકબીજાને એમ કહેતો હોય કે આઈ લવ યુ, દે વોન્ટ ટુ હિયર અબાઉટ ધેમ, રાઈટ. કે એને શું કર્યું ને, એને આવું બોલ્યું ને, એને આવું બિહેવ કર્યું, દે લાઈક ટુ હિયર. વેન યુ લાઈક ટુ હિયર અબાઉટ સમબડી, when you like somebody, when you love somebody. જ્યારે આપણે કૃષ્ણજી વિશે, જ્યારે આપણે ભાગવતમ અને ભગવદ્ ગીતાની ચર્ચા વિશે સાંભળવા માટે ઉત્સુક હોઈએ, આપણે સાંભળીએ તો ભગવાન એને મોટામાં મોટી સેવા ગણે છે. ભગવાન એવું વિચારે છે કે ભાઈ આને મારામાં પ્રેમ છે એટલે મારા વિશે સાંભળે છે. એટલે ધેટ ઇઝ અ બિગ સેવા, રાઈટ. વી મસ્ટ ડુ ધીસ સેવા. એનીવે આપણને આગળ આવશે અહીંયા. તો જે નારદ મુનિ હતા એ આ જે બ્રાહ્મણો છે એમની સેવા કરવામાં લાગી ગયા. કેવી રીતે? પોતાની સમગ્ર શક્તિથી. પ્રભુપાદ જે સમજાવે છે ભાવાર્થમાં બહુ મહત્વનું છે. સમગ્ર શક્તિથી જેટલી પણ સ્ટ્રેન્થ છે, પાવર છે, બધો જ પાવર ઝીંકી દીધો છે, રાઈટ ને. એમની સેવા કરી. અને ક્યારે કરી? તો કે ચાતુર્માસમાં જયારે આવ્યા હતા ત્યારે કરી હતી. બહુ જ મહત્વનો આ પોઈન્ટ છે કે એમના માતાજી જે છે, એમના માતાજી
દાસી કીધેલા છે, એટલે દાસીના પુત્ર હતા. અને દાસીના પુત્ર હોવાને કારણે એમને બીજું કોઈ, તમે સમજી શકો છો કે એને બીજો કોઈ સામાજિક રીતે સન્માન ના મળે, સપોર્ટ ના મળે, રાઈટ. ઇટ ઇઝ નોટ ધેટ કે એને સમાજમાં વ્યવસ્થિત સ્થાન મળે. એટલે દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. ભક્તિ જે છે અહીંયા આગળ બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આપણને કહેવામાં આવે છે. લેટ મી શેર અ ફોટોગ્રાફ, કારણ કે ફોટોગ્રાફ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ હિયર. એક બહુ સરસ ફોટોગ્રાફ છે કે જેમાં આપણને બતાવેલું છે નારદ મુનિની શું પરિસ્થિતિ હતી, રાઈટ, એ બતાવેલી છે. નારદ મુનિ જે છે એ નારદ મુનિ કોણ હતા? તો કે દાસીના પુત્ર હતા. એટલે એમને જે રહેવાનું વ્યવસ્થા હતી ને એ પણ બહુ જ કનિષ્ઠ કક્ષાની હતી. દેખાય છે, ગામના છેડે જંગલ જેવી વ્યવસ્થામાં એમની માતા એક ઝૂંપડીમાં એમને રાખતા હતા. તમે જોઈ શકો છો. ઇટ ઇઝ વેરી, આઈ મીન, એકચ્યુઅલી પ્રભુપાદના ભક્તોના જે ચિત્રો હોય છે ને એ ચિત્રોમાં એમનો ભાવ, એમની ભક્તિ ભરેલી હોય છે. એટલે યુ કેન સી, એવું નથી કે કોઈને લાગે કે આ સામાન્ય સ્કેચમાં દોરેલો છે, એવું નથી. ઇટ ઇઝ રિયલી એમનો જે ભાવ છે કે નારદજીને કેવી રીતે કેવા જીવન જીવતા હતા એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. ઇનફેક્ટ આગળ એવું પણ આવે છે કે એ આગળના જીવનમાં એક શું કહેવાય, ચિત્રરથ છે ને, એને શું કહેવાય, એ હતા, ગંધર્વ હતા. હા, ગંધર્વ હતા. અને પછી દેન એમને એ ભગવાનના વિહીન જે છે એવા ગીતો ગાતા હતા, એટલે એમને શ્રાપ મળ્યો હતો. એની બીકેમ દાસી પુત્ર, રાઈટ. અને પછી જુઓ અહીંયા આગળ બહુ સરસ ભાવ દેખાય છે તમને કે ભગવાનના વેદવાદીના, ભગવાનના જે ભક્તો છે એ ભક્તો જ્યારે ચાતુર્માસ ગાળવા માટે ગામમાં આવે છે ત્યારે એમની માતા જે છે એ ભક્તોની સેવામાં પોતાના પુત્રને જોતરે છે. તમે જુઓ, આ બહુ જ મોટી વાત છે. નારદજીનો ફોટો દેખાય છે અહીંયા આગળ. શું ભાવ છે એમનો! કેટલા સરસ રીતે આમ આટલું સમર્પણ આપણને એના ચિત્રમાં, ભક્ત જ જયારે ચિત્ર બનાવે ને ત્યારે જ આપણને આ ભાવ દેખાય. કેટલા ભાવથી એને એ કરી રહ્યા છે. સ્વાભાવિક છે આટલો ભાવ, આટલું સમર્પણ અને આટલું જેને કહેવાય એકાગ્રતાથી જયારે સેવા કરતા હોય તો જે સામેવાળી વ્યક્તિ જે છે, જ્ઞાનીનમ તત્વદર્શી નામ, એ લોકો જે છે એ જેની પાસે જે કંઈ પણ હોય આપવાની ઈચ્છા થાય. જુઓ, આ એક સામાન્ય ભૌતિક જગતમાં પણ એક નિયમ છે કે નહીં? તમને કોઈ ફેવર કરે તો કોઈ જેન્ટલમેન હોય ને તો સ્વાભાવિક રીતે એ ફેવરનો કંઈક જવાબ આપ્યા વગર જાય નહીં, બરાબર ને? એને ચોક્કસ એવું થાય કે હું કંઈક કરું, આને મારા માટે કંઈક કર્યું છે, મારે કંઈક કરવું જોઈએ, રાઈટ. તમને કોઈએ કાંઈ પણ રીતે સપોર્ટ કર્યો હોય, તમને કંઈક ગાઈડન્સ આપ્યું હોય, તમને કોઈક રીતે હેલ્પ કરી હોય, તો મોસ્ટલી જેટલા પણ જે સુગ્ન લોકો છે, જે વિવેકી લોકો છે, એમને હંમેશા એવું હોય કે ભાઈ મારે આ વ્યક્તિ માટે કંઈક કરવું જોઈએ. થાય કે ના થાય? સ્વાભાવિક રીતે. ઇવન તમારા ઘરમાં તમારું બાળક હોય, એ પણ તમે જાઓ ઘરે અને તમારા માટે પાણીનો ગ્લાસ ભરીને લઈ આવે, તમને એમ થાય હા બાળક સો પ્લીઝિંગ, રાઈટ, માય બોય, એવું લાગે કે નહીં? એવી રીતે આ બાળક જે છે નારદજી, તમે જુઓ જે મુદ્રામાં અહીંયા આગળ એમનો પોસ્ટર છે. ઇનફેક્ટ મેં જોયું તો મને પણ આમ એકદમ એવું થઈ ગયું, ખરેખર આ ભાવ જે છે નારદજીનો એ નિરૂપિત કરે છે. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, કે આ જે વેદવાદીના જે છે એ વેદવાદીના એટલે કે ભગવાનના જે ભક્તો છે એમની નારદજી સેવા કરે છે. હવે આ એક બહુ જ અત્યંત મહત્વનો પોઈન્ટ સમજવાનો છે કે ભક્તિ જે છે, આગળ આપણે જોયું એમ, યાદ ઈચ્છકી એટલે કે સ્વતંત્ર છે. ભક્તિમાં કોઈ રૂલ રેગ્યુલેશન નથી. અહેતુકી અપ્રતિહતામ, રાઈટ. ભક્તિ જે છે એ માત્ર ને માત્ર, આ અંડરલાઈન સમજી લેવા જેવો પોઈન્ટ છે, માત્ર ને માત્ર ભગવાનના ભક્તોની કૃપાથી જ પ્રાપ્ત થાય છે. શુદ્ધ ભક્તિ જે છે એનું બીજું કોઈ કારણ નથી હોતું. હું એમ વિચારું કે મેં બહુ જ બધા તપ કરી લીધા, મેં બહુ જ બધું યજ્ઞ કરી લીધા, મેં બહુ જ બધા દાન કરી લીધા, માટે મને ભક્તિ મળશે. નો, નોટ એટ ઓલ, રાઈટ. ભક્તિ તો ભક્તોની કૃપાથી જ મળે, રાઈટ. આપણે પેલી નવધા ભક્તિની એક્સપાન્ડ કરી હતી, રાઈટ. નવધા ભક્તિને પછી 14 સ્ટેપમાં આપણે એક્સપાન્ડ કરી હતી. અને એમાં સૌથી પહેલું કારણ શું હતું? શોભા માતાજીએ ગઈ વખતે જવાબ આપ્યો હતો, શ્રવણમ.
શ્રવણમ નવધા ભક્તિમાં આવે, બરાબર છે. પણ નવધા ભક્તિને જયારે વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરે એક્સપાન્ડ કરી હતી તો એમને આગળ બીજા 3 સ્ટેપ એડ કર્યા હતા. એમાં સૌથી પહેલું સ્ટેપ શું હતું? ભગવત સંગ ભગવત કૃપા. સાત્વતામ કૃપા, બરાબર છે. એટલે યસ, ભગવાનના ભક્તોની એટલે સાત્વતામ ભક્તોની કૃપા અહેતુકી હોય છે, રાઈટ. સ્વાભાવિક રીતે દરેકના જીવનમાં કોઈ અનુભવ્યું હશે કે ક્યારેક કોઈ આપણને સરસ મજાનું, મોટા ભાગના લોકો તો એવું કે અમે ઇસ્કોનમાં કોલેજમાં હતા કે ક્યારે પણ હતા ત્યારે અમે જતા તો કેમ કે મસ્ત પ્રસાદ મળે અને સરસ પેટ ભરીને જમવા મળે. પ્રભુપાદ ઓલ્સો યુઝ ટુ ફીડ અમેરિકન્સ ટીલ ધ નોઝ, એટલું બધું ખવડાવે એમના માટે. ઇસ્કોનના બોમ્બ કહેવાય ને, સ્વીટ બોલ્સ, ગુલાબજાંબુ, રસગુલ્લા, તે પ્રિપેર, અને ભગવાનને પ્રેમથી ધરાવે. એવું નહીં કે તમે ખાવાનું વેચીને લોકોને ખરીદો છો, ના. પહેલા બનાવતી વખતે જ કોન્શિયસનેસ એવી કે આ ભગવાન માટે બનાવું છું, પછી પ્રેમથી ભગવાનને અર્પણ કર્યું છે અને ભગવાનને કીધું છે ભગવાન આ તમારો ભોગ, અને પછી આ જે કોઈ પણ ખાય ને એના હૃદયમાં તમે વસજો, રાઈટ. એ બહુ જ મોટી સેવા છે. કોઈ એવી રીતે પ્રસાદ ખાધા અને થોડોક ટાઈમ પ્રસાદ ખાને એને રિયલાઇઝ થાય, ના મારે વાંચવી જોઈએ ભગવદ્ ગીતા, મારે ભાગવતમ સમજવું જોઈએ, મારે ભગવાનનું નામ લેવું જોઈએ, રાઈટ. લાઈક ધેટ. પછી કોઈએ તમે ગયા હો તો ઇસ્કોનના ટેમ્પલ્સમાં તમને કોઈ માળા આપી દે, જરા બેસીને જપ કરો, રાઈટ. હરે કૃષ્ણ મહામંત્રનું પાછું છાપીને આપે. આપણે તો જિંદગીમાં કોઈ દિવસ આખો મંત્ર સાંભળ્યો ના હોય, આપણે તો એમ સમજીએ પેલું દમ મારો દમમાં આવે ને હરે કૃષ્ણ હરે રામ એવું કંઈક છે, પણ આપણને છાપીને આપે. આપણે બેસીને ત્યાં એક માળા કરીએ. અથવા તો કોઈ આપણને ભગવદ્ ગીતા ભાગવતમ સાંભળવા ચર્ચામાં લઈ જાય, રાઈટ. એટલે ભક્તો કાં તો કોઈ બુક આપી જાય, પેલા 4 રસ્તા ઉપર બુક આપે. પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ કહેતા હતા કે હી સ્ટાર્ટેડ હિઝ લાઈફ. એમને જયારે પહેલી વાર જયારે ઇસ્કોન જોઈન કર્યું તો કેટલાય સમય સુધી, મે બી કદાચ વર્ષ સુધી એમને બુક ડિસ્ટ્રીબ્યુશનનું કામ આપેલું. એટલે રોજ જે નવી ટ્રેનો પકડવાની, બુકનો થપ્પો લઈને જવાનું અને ટ્રેનમાં જેવી રીતે લોકલ ટ્રેન્સ હોય ને એવી રીતે હી યુઝ ટુ ટેક અ ટિકિટ અને ટ્રેનમાં જઈને ડિસ્ટ્રીબ્યુટ કરવાની. પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ હિમસેલ્ફ ફોર લોંગ પીરિયડ હી જસ્ટ ડિસ્ટ્રીબ્યુટેડ બુક્સ. મેં એમને પૂછ્યું પ્રભુ એવી કેવી રીતે, કારણ કે આમ જોવા જાવ તો કંઈક વેચવું એટલે કંઈક નાની વાત થોડી છે. તમારો આખો સન્માન, આત્મસન્માન, ઘણી વાર એવું લાગે ઈગો તમારો દબાતો હોય. તો કેવી રીતે? પ્રભુ કે બહુ દયા આવે કે કદાચ કે, અને કોઈ એક દિવસ તો કે કેટલી 20 કે 30 ભગવદ્ ગીતા કે ડિસ્ટ્રીબ્યુટ થયેલી એ દિવસે તો કે જેટલો આનંદ કે આખો હૃદય આમ ઉભરાઈ જાય, એમ હાથ થાય. એટલે નહીં કે આના પૈસા આયા, એટલા માટે કે આ 20 જણામાંથી 20 જણા જો અંદર ખોલીને કદાચ એક લાઈન વાંચશે, એક પેરેગ્રાફ વાંચશે, એક પેજ વાંચશે, હે ભગવાન તમારા શરણે આવી જશે. ભગવાનના ભક્તોને આ આનંદ હોય છે, રાઈટ. કોઈ બુક પહોંચાડી દે, કોઈ ગાઈડન્સ આપી દે, કોઈ કહી દે કે કૃષ્ણ જ ભગવાન છે, રાઈટ. એટલે ભક્તિ જે છે એ સ્વતંત્ર છે, એનું કોઈ કારણ નથી. કોઈ એમ કે મને આના કારણે મળી, પેલાના કારણે મળી, નો. સાત્વતામ કૃપા પહેલું પગથિયું. શ્રવણમ પહેલાના 3 પગથિયામાં પહેલું પગથિયું આપણે આગળ ચર્ચા કરી હતી. શ્રવણમ ઇઝ યસ, શ્રવણમ મોસ્ટ, પણ શ્રવણમ કરવા આવવા માટે પણ જે જોઈએ ને એ વોટ ઇઝ ધેટ? સાત્વતામ કૃપા, રાઈટ. તો શુદ્ધ ભક્તિ એનાથી પ્રાપ્ત થાય, કોઈ દિવસ તપસ્યાથી કે એનાથી પ્રાપ્ત થાય નહીં. અને નારદજી આ રીતે કહે છે. નારદજીએ શું કરેલું? બ્રહ્માજીના જે આગળના દિવસમાં એટલે કે કલ્પમાં એમનો જયારે જન્મ થયો દાસીના પુત્ર તરીકે, તો એમના ત્યાં આગળ જે બ્રાહ્મણો આવ્યા એમની સેવા કરી, અને એ નિત્ય સેવા કરતા. સેવા પણ કેવી? નિત્ય, હંમેશા સેવા કરતા. વરસાદના ચાતુર્માસમાં જયારે આવેલા હતા ત્યારે. અને આગળના શ્લોકોમાં કહેશે કે એમની પાસેથી એમને શું, હવે જેની પાસે જે હોય આપે. તો એ વેદવાદી નામ લોકો હતા, એમની પાસે શું હતું? એમની પાસે ભક્તિ હતી, રાઈટ. યોગી, ખાસ યોગી એમની પાસે ભક્તિ હતી. તો એમણે ભગવાન કૃષ્ણની મનોહર લીલાઓનું વર્ણન નારદજીને સંભળાવ્યું, રાઈટ. અને સાચા ભક્તોના મુખે, જેવી રીતે આપણે અહીંયા આગળ પ્રભુપાદના ભાવાર્થ વાંચીએ છીએ, હી ઇઝ અ પ્યોર ડિવોટી ઓફ લોર્ડ, રાઈટ. હી હેઝ કમ ફ્રોમ ગોલોકા ફોર અસ, આપણને બધાને ઉગાડવા માટે. એમના જયારે શબ્દો સાંભળીએ ત્યારે ચોક્કસ જયારે ધ્યાનથી સાંભળીએ અથવા એનું મનન કરીએ, અને એનાથી ફાયદો શું થાય? નારદજી એવું કહે છે, શ્રીલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર કહે છે નારદજીને શું ફાયદો થયો? ઇમિડિયેટ ફાયદો શું થયો? એમને વધારે સાંભળવાની ઈચ્છા થઈ. જો સૌથી મોટો ફાયદો શું થાય? દાખલા તરીકે તમને કોઈ પૈસા આપે, એ એક ફાયદો છે, પણ એ પૈસાને વધારવાની પદ્ધતિ આપે, એ એનાથી વધારે મોટો ફાયદો છે, રાઈટ. કોઈ એમ કે ભાઈ તમે પૈસા અહીંયા લગાવો તમે, તો તમારા પૈસા જે છે એ આટલા ફાસ્ટ જે છે એ વધી જશે.
તો થોડાક પૈસા આપ્યા એ પહેલો ફાયદો છે, પણ એ પૈસા આપીને પૈસા ક્યાં લગાવવા એ કીધું એ પણ મોટો ફાયદો છે. એવી રીતે નારદજીને પહેલો ફાયદો તો કે એમને સંભળાવ્યું, ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ સંભળાવી. અને પછી બીજો ફાયદો શું, એ સાંભળવાથી એમને થયું કે હજી મારે વધારે સાંભળવું છે. એવું કે છે કે પ્રતિ ક્ષણ, દરેક ક્ષણે એમની આ સાંભળવાની જે રુચિ છે ને વધતી રહી હંમેશા. રાઈટ. પરમ પૂજ્ય પ્રભુના ત્યાં આગળ ડિવોટી આવે, ડિવોટીની નાની બાળકી હોય ને એ પણ ત્યાં આગળ ડેલી એવરી ડે સી લિસન્સ, યુ નો. અને બિલકુલ આમ દેટ ઇઝ અ બિગ થિંગ ને. આઈ મીન નાના બાળકને પણ જો તમે સંભળાવો, કથામાં તમે જોડો, તો એનું જે થવાનું છે, ઓ માય ગોડ, એ પ્રોગ્રામિંગ તો જબરજસ્ત પ્રોગ્રામિંગ થાય. રાઈટ. અને નારદજી જે છે એ આ રીતે સાંભળીને ઉત્તમ એવા ભક્તિ માર્ગનું જે કહેવાય ને કે બાળપણથી જ શરૂઆત કરી દે છે. એકચ્યુઅલી નારદજીની ઉંમર નથી લખી, પણ નારદજી બહુ નાના હતા. અને નાના બાળકમાં એકચ્યુઅલી ઘણું બધું સારું હોય છે. એક તો કે એને કામ, ક્રોધ, લોભ ઓછા હોય છે, ઈર્ષા ઓછી હોય છે. રાઈટ. એટલે એ તરત જ સારી વસ્તુ જે છે જીવનમાં એકદમ એબ્સોર્બ કરી લે. જેવી રીતે પેલી વર્ષા ઋતુ પહેલાની જમીન હોય ને, કે આમ પાણી પડે તરત જ અંદર એબ્સોર્બ કરી લે. એટલે એ એક બહુ મોટી એનો ફાયદો હોય છે. રાઈટ. અને બીજું અહીંયા આગળ કીધું છે ભક્તિના વાતાવરણની અદ્ભુતતા. રાઈટ. અહીંયા આગળ કીધું છે બહુ જ મહત્વનું, પહેલી જ લાઈનમાં પ્રભુપાદ કહે છે, જ્યાં આગળ તમારા ઘરમાં તમે ભાગવતમ સાંભળતા હો, જ્યાં આગળ તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા હો, તમારા ઘરમાં જ્યાં આગળ ભગવદ્ ગીતાની ચર્ચા થતી હોય, એ આખું વાતાવરણ તમને ખ્યાલ હોય, તો એ અલગ જ એ જગ્યાનું, એ ટાઈમનું એટમોસ્ફિયર જે છે અલગ જ થઈ જાય. રાઈટ. ઇટ ઇઝ અ વેરી યુ નો પોઝિટિવ. અને તમે ત્યાં આગળ જાઓ, દાખલા તરીકે ઘરમાં જ્યાં આગળ તમે મંદિર બનાવેલું છે, જ્યાં આગળ તમે ભોગ લગાવો છો, તમે ત્યાં જાઓ ને તમે બહારથી આવો ઓફિસમાંથી, તમને અલગ જ એક જેને કહેવાય ને કે સ્પિરિચ્યુઅલ થર્સ્ટ મળતું હોય એવું લાગે. રાઈટ. આધ્યાત્મિક બળ. એટલે એ જ્યારે આ ભગવાનના ભક્તો આવે છે ને, એ એમની સાથે આધ્યાત્મિક બળ લઈને આવે છે. એમના સાહચર્યમાં રહેવાથી, દાખલા તરીકે હમણાં યાત્રા છે, પ્રભુ યાત્રા લઈ જાય છે દર 2-3 મહિને, બેંગ્લોરની યાત્રા છે. કીર્તિકુમાર પ્રભુ, શોભા માતાજી, લીના માતાજી, ઘણા બધા લોકો જાય છે. વોટ ઇઝ ધ બેનિફિટ? જે એક આપણને દેખાતો નથી, કારણ કે આપણી આઈસ જે છે, આપણી આંખો છે, ભૌતિક છે. પણ તમે ભક્તોના સંગમાં આવો છો, યુ કાન્ટ ઇમેજિન ધ બેનિફિટ. રાઈટ. ઘણા બધા લોકો યાત્રામાં આવતા હોય એવા હોય કે જે ધોઝ આર વેરી આઈ મીન યુ નો એટલી જબરદસ્ત સાધના કરતા હોય, એટલી બધી સેવા કરતા હોય, તમને સામાન્ય લાગતા હોય, પણ એના કોન્ટેક્ટમાં આવવા માત્રથી આપણું કેટલું કલ્યાણ થઈ જાય છે ને, એ અહીંયા આગળ પહેલા વાક્યમાં પ્રભુપાદ કહે છે. ભક્તિ ભાવ વડે અદ્ભુત વાતાવરણમાં, એ વાતાવરણ અદ્ભુત હોય છે. વી હેવ સ્ટોપ રિયલાઇઝિંગ એનો બેનિફિટ. રાઈટ. સો એ ભક્તો જયારે આવ્યા નારદજીના ગામમાં, તો એ જયારે એમના સંક્ષેપમાં રહેવા મળે ત્યારે જબરજસ્ત ફાયદો થાય છે. દાખલા તરીકે અતુલ કૃષ્ણ પ્રભુ દર બીજા મહિને ટીચર્સ ટ્રેનિંગ કરે છે. રાઈટ. આ વખતે પણ કલ્પનાજી, પાર્થ પ્રભુ બધા જાય છે ટીચર્સ ટ્રેનિંગમાં. સ્પેશિયલ ISKCON મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશનમાંથી આ પ્રોગ્રામ ચાલે છે. અને સર્ટિફાઈડ ટીચર્સ, એટલે તમારે પ્રીચિંગ કરવું હોય, ટીચર બનવું હોય, તો એના માટે તમને ટ્રેનિંગ આપવામાં આવે છે. તો અતુલ કૃષ્ણ પ્રભુ આવે, મેં પોતે જયારે ઇવન ફોર 1 week વેન આઈ સ્ટેડ ધેર, આઈ રિયલાઇઝ કે ટીચિંગ સર્ટિફિકેટ, યસ દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, કારણ કે મારે આમાં આગળ સેવા કરવી છે. પણ અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, મને એમનો 7 દિવસનો સત્સંગ મળે છે. એ વ્યક્તિ, એમની જે વાઇબ્રેશનો, એમનું જે વ્યક્તિત્વ, એનાથી ખબર પડે કે કેટલા બધા એ શીલા પ્રભુપાદને વળેલા છે. ઇઝ અ રિયલ આઈ મીન ડિવોટી. આપણને એવું લાગે. રાઈટ. જેવી રીતે પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ સાથે લાગે. રાઈટ. લાઈક ધેટ. તો એ જે સંગાથ મળે છે ને, વી કાન્ટ ઇમેજિન કે એનો શું ફાયદો થાય છે. રાઈટ. મોટે ભાગે એવો સંગાથ મળવાના કારણે જ આધ્યાત્મિક પ્રગતિ થતી હોય છે. રાઈટ. સો એ એમને આવા લોકોના સત્સંગમાં મળે છે, અને એના કારણે એમની ઉન્નતિ થાય છે. એમને પહેલા સાંભળવા મળે છે, અને સાંભળવાના કારણે સાંભળવાની વધારે ઈચ્છા થાય છે. જો આપણને રેગ્યુલરલી ભાગવતમ સાંભળવાની ઈચ્છા થતી હોય, જો આપણને રેગ્યુલરલી ભગવદ્ ગીતાનો ક્લાસ ભરવાની ઈચ્છા થતી હોય, તો ચોક્કસ સમજવું કે પહેલી મૂડી તો આવી ગઈ છે. હવે મૂડીમાં આપણે એને ડબલ કરી રહ્યા છીએ. રાઈટ. ટ્રિપલ કરી રહ્યા છીએ. આધ્યાત્મિક મૂડી આપણી જે છે, એને આપણે બેંક બેલેન્સ, જે સ્પિરિચ્યુઅલ બેંક બેલેન્સ છે, એને મલ્ટીફોલ્ડ ગ્રો કરી રહ્યા છીએ. કારણ કે જીવો જે છે એ ભગવાનની તટસ્થ શક્તિ છે. આપણે જાણ્યું હતું, પરા શક્તિ અને તટસ્થ શક્તિ. રાઈટ. તો આપણે તટસ્થ શક્તિ હોવાને કારણે આપણો એકમાત્ર જીવનની સાર્થકતા શેમાં છે? ભગવાનની દિવ્ય પ્રેમ ભક્તિ કરવામાં. ધેટ ઇઝ ધ ઓનલી પર્પસ ઓફ અવર લાઈફ. બીજું કોઈ જ પર્પસ નથી. એવું ના થાય તો એવી પરિસ્થિતિને પ્રભુપાદ કહે છે માયા કહેવાય છે. જો આપણે ભગવાનની સેવામાં ના લાગીએ
તો એ માયા કહેવાય છે. અને આપણે પછી ના લાગીએ તો શું કરીશું? ઇન્દ્રિય ભોગમાં લગાવશું. એટલે ઇન્દ્રિય ભોગમાં ન લગાવીને આપણે ભગવાન વિશે સાંભળવામાં જઈએ તો આપણો બધો જ ભ્રમ દૂર થઈ જાય. અને નારદજી પોતાનું એક્ઝામ્પલ આપીને કહે છે કે ભક્તોની સેવા જે છે એ ભગવાનની સેવા કરતા અધિક મૂલ્યવાન છે. રાઈટ? પ્રભુપાદ આ સ્ટેટમેન્ટ કહે છે, બહુ જ મોટું ને મહત્વનું સ્ટેટમેન્ટ છે. ભગવાન 11મા સ્કંદમાં કહે છે, 19મા અધ્યાયમાં, મદ ભક્ત પૂજા અભ્યધિકા. અધિકા, મારા ભક્તોની પૂજા મારા કરતા અધિક છે. એટલે સૌથી ઇમ્પોર્ટન્ટ શું? દાસ દાસાનું દાસ, દાસાનું દાસ. બરાબર? ગોપી ભરતું પદ કમલયોર દાસ, દાસાનું દાસ. રાઈટ? દાસના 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 દાસ બનવાની જે ઇન્ટેન્શન કેળવવો ને, એ સૌથી મોટો બેનિફિટ છે. ભક્તિ એનાથી જ આવે. બધા જ મારા પોતાના જીવનનો પર્સનલ અનુભવ છે કે માત્ર ને માત્ર ભક્તોને સેવા કરવાથી કે કઈ ને કઈ રીતે એમના કાર્યમાં મદદરૂપ થવાથી ઓટોમેટિકલી આપણું જે ભક્તિ જે છે, આપણો જે શ્રદ્ધા છે, આપણો જે વિશ્વાસ છે, આપણી એકાગ્રતા, આપણી શરણાગતિ એ કૂદકે ને ભૂસકે વધે છે. રાધર ધેન હું એકલો મારા માટે પ્રયત્ન કરતો હોઉં ને એના કરતા. એટલે પ્રભુપાદે કીધું છે આપણે ગોષ્ઠાનંદી છીએ. રાઈટ? ભજનાનંદી હોય એ પોતાના માટે પ્રયત્ન કરે. આપણે જે છે હંમેશા ભક્તોની સેવા કરશું ને, આ વસ્તુ એવું નથી કે આપણે બીજા કોઈનું એનો ઉપર એ કરવા માટે કરીએ છીએ. નો, ધેટ ઇઝ નોટ ધ પોઈન્ટ. પોઈન્ટ એ છે કે ભક્તોની સેવા કરશું ને તો ભક્તિ આપમેળે મળશે, નહીં તો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. સેપરેટ હેન્ડઓવર હું કરીશ કે હું મારી જાતે હું આમ કરી લઉં, હું તપ કરી લઉં, હું આટલું જબરજસ્ત જપ કરી લઉં ને, એના કરતા વધારે ઇમ્પોર્ટન્ટ છે. રાઈટ? એટલે ભગવાનની સતત સેવા કરતા હોય એવા ભક્તને સપોર્ટ કરવા મળે, એમને કામ કરવા મળે. દાખલા તરીકે શીલા પ્રભુપાદના શિષ્ય હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજ બધું જ પોતાની આખી ફેમિલીની મોટી સંપત્તિ છોડીને 24 કલાક અહીંયા જોતરાયેલા છે. કોઈ કહે કે કેવી રીતે માનવું કે ગુરુ કેમ કરવા, કેવી રીતે એવા ભક્તની પાસે જવું? તમારે જોવાનું ને કે એને એ પોતાનો પૂરેપૂરો ટાઈમ, એમની આખી જીવન એમને સમર્પિત કરેલું છે. રાઈટ? તો એવા વ્યક્તિને ગુરુ તરીકે સ્થાપવા, અહીંયા પ્રભુપાદ કહે છે, ભગવાનની સતત સેવા કરતા હોય એમની સેવા કરવી. એમની સેવા એટલે શું? કે એમની બાજુમાં જઈને એમના પગ દબાવવા એ જ સેવા કહેવાય? ના, વાણી સેવા ને વપુ સેવા, એમની વાણી સાંભળવી. રાઈટ? એ જે કહે એમ કરવું. એ શું કહે છે કે પ્રભુપાદના મિશનમાં મને આસિસ્ટ કરો તો હાઉ આઈ કેન બી હેલ્પફુલ. રાઈટ? પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ, રાઈટ, હાઉ વી કેન હેલ્પ ટુ હિઝ મિશન. રાઈટ? એ જે આ ફેલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, હાઉ વી કેન ડુ. અને ખરેખર તમે જોજો, માર્ક કરજો, જેવું તમે એ રીતે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી ભક્તોને સપોર્ટ કરવામાં, એમને હેલ્પ કરવામાં, એમની સેવા કરવામાં આગળ વધશો, ઓટોમેટિકલી આપણી જે ક્વોલિટી છે, આપણી જે ક્વોન્ટિટી છે, ક્વોલિટી ને ક્વોન્ટિટી બંને, આપણી સાધનાની, સેવાની, સત્સંગની, બધું જ આપણું વધતું જાય. અહીંયા આગળ પ્રભુપાદ બહુ સરસ કહે છે. અને કોઈને એવું થાય કે આ વચ્ચે ગુરુને શું કામ રાખવાના અથવા ભક્તોને શું કામ રાખવાના, હું તો દાસ ના બનું. પ્રભુ કે એકવાર એક વ્યક્તિએ કીધું, હું સેવા કરવા તૈયાર છું પણ કે હું કોઈનો સર્વન્ટ ના બનું, કે આઈ ડોન્ટ વોન્ટ ટુ બી. પ્રભુ કે ઓકે, કમ નેક્સ્ટ લાઈફ. આવતા જન્મમાં આવડે. અને આવતા જન્મે પણ ખબર નહીં શું થશે. રાઈટ? એટલે ગુરુ જે કેવું છે, એક બહુ સરસ ઉદાહરણ પ્રભુ આપે કે એક ટેલિસ્કોપ હોય. બરાબર? ટેલિસ્કોપથી આપણે દૂરના તારા અને ગ્રહો ને બધું જોઈએ ને, તો એમાં ટેલિસ્કોપમાં તમે જોજો એનો જે લેન્સ હોય ને, એ જેટલા લેન્સ વધે, તમારે જેટલું નજીક અને મેગ્નિફાય કરવું હોય, ઝૂમ કરવું હોય, એ ડિપેન્ડ છે કે અંદર કેટલા લેન્સ છે. જેમ જેમ લેન્સ વધતા જાય એમ કોસ્ટ પણ વધતી જાય ટેલિસ્કોપની, અને તમે વધારે નજીક જોઈ શકો એને. રાઈટ? એવી રીતે તમે જેટલા દાસાનું દાસ, અને એ દાસ જે છે કેવા છે? આપણા વચ્ચે આવે છે ભગવાનની? ના, પ્રભુપાદ કહે છે પારદર્શક માધ્યમ, એટલે ટ્રાન્સપરન્ટ છે. ઉલટું આપણને ભગવાનની વધારે નજીક લઈ જાય છે. જેમ જેમ પ્રભુપાદની નજીક જઈએ એમ આપણને લાગે સાક્ષાત શ્રી કૃષ્ણજીના ચરણ કમલની નજીક જઈ રહ્યા છે. જેમ જેમ આ શબ્દો વાંચીએ છીએ આપણે રોજે, નથી લાગતું? જેમ જેમ આપણે ભાગવતમના શ્લોકો બોલીએ, એની શબ્દાર્થ વાંચીએ, અનુવાદ, ભાવાર્થ વાંચીએ, વી ફીલ ધેટ. કેમ? કારણ કે પ્રભુપાદ દ્વારા જઈ રહ્યા છે. રાઈટ? એવી જ રીતે અત્યારે જે કોઈ પણ પ્રભુપાદના શિષ્યો, એમના શિષ્યો જે કોઈ પણ હોય, અને ઓથોરાઇઝ, પ્રભુપાદ શું કહે છે, ગુરુ બનાવવા, ઓથોરાઇઝ ગુરુ બીજા કોઈ જગ્યાએ મળવા મુશ્કેલ છે. ઇસ્કોનમાં વેરી મચ ક્લિયર. રાઈટ? ઓથોરાઇઝ ગુરુ કે જે પોતાનું સમગ્ર જીવન સમર્પણ કરી દે છે, જે તૈયાર છે, અને આવી કન્ડિશન સાથે. એવું નહીં કે સીધું તમને દીક્ષા આપવા તૈયાર હોય, તમને કહે કે તમે આટલી કન્ડિશન સ્વીકાર કરો, હું મારી સાઈડથી તમને પ્રોમિસ આપું. રાઈટ? ધીસ ઇઝ હાઉ ઇટ હેપન્સ. રાઈટ? એટલે મળે છે. આજના જમાના પણ આ શક્ય છે. ગુરુનો ચોક્કસ આશ્રય લેવો જોઈએ. અહીંયા પ્રભુપાદ કહે છે પોતાના ગુરુ પદે સ્થાપવા જોઈએ અને એમની સેવા કરવી જોઈએ. અને
આવી સેવા કરવાથી સેવાના પ્રમાણમાં જેટલી સેવા કરશો, રાઈટ, એના પ્રમાણમાં ભગવાન દર્શન આપે. મનુષ્ય શક્તિનો ઉપયોગ ભગવાનની સેવામાં કરવો તે મુક્તિનો માર્ગ છે, રાઈટ. એટલે ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે ભગવાનની સેવામાં જે નિરંતર હોય એવા વ્યક્તિને ચોક્કસ ગુરુ બનાવવો જોઈએ. અને આપણે પ્રામાણિક ગુરુની સેવાથી એમના શક્તિપાત કે એમના આશીર્વાદથી કે ઇવન એવું કહી શકાય કે એમને ખબર હોય કે ના હોય પણ એમના કહેવા પ્રમાણે કરવા માત્રથી આપણને ભગવાનની અનુભૂતિ થાય છે. અને આ બધા જ ભક્તોનો અનુભવ છે, રાઈટ. એટલે આપણને જે શક્તિ આપવામાં આવી છે એ આપણે ગુરુની સેવામાં વાપરવી જોઈએ. અને ગુરુને જે છે ને આ કળાની ખબર હોય છે. આ કળા છે, આર્ટ છે. કઈ આર્ટ છે? કે દરેક વસ્તુનો ભગવાનના કામમાં કેમ ઉપયોગ કરવો. અને એ જેમ જેમ આપણે ઉપયોગ કરતા જઈશું એમ એમની દિવ્ય કૃપાથી આપણે આ જગતને જ, પ્રભુપાદ શું કહે છે, આ જગતને જ વૈકુંઠમાં પરિવર્તન થઈ શકે. કારણ કે એવું કે ભક્તિ લતા બીજ છે, આપણે પેલા ગોલોક ચાર્ટમાં જોઈએ છે, આપણા હૃદયમાંથી વિકસે અને લતા જે છે છેક ગોલોકમાં ભગવાનના ચરણ કમળ સુધી જાય અને ત્યાં એને ફળ આવે, રાઈટ. એ ફળ આપણને અહીંયા બેઠા બેઠા જયારે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, ત્યારે આપણને ફળનો અનુભવ થાય, એનો ટેસ્ટ અનુભવ થાય. આપણે શ્રવણમ કરતા હોઈએ, ચર્ચા કરતા હોઈએ, ભોગ ધરાવતા હોઈએ ત્યારે આપણને એનો અનુભવ થાય. ને આપણા જીવનમાં સાક્ષાત શ્રી કૃષ્ણજીની ઉપસ્થિતિનો ધીરે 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 વધારે ને વધારે અનુભવ થાય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો જય કોટિ વૈષ્ણવ સંત કી જય કી જય. શ્રીમદ ભાગવતમ કી જય દેવ કી જય. કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે હરે, હરે રામ, રામ રામ, રામ હરે હરે, હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી કાલે 11 છે પવિત્ર. કાલે 11 કાલે પવિત્ર 11. બધાને વિનંતી છે કે જેને પણ સમય હોય વધારે માળા કરવાનું, ને અત્યારથી જ માઇન્ડસેટ બનાવીએ તો કાલનો દિવસ એકદમ ભક્તિમય જઈ શકે. બહુ સરસ. અને કોઈને પણ પ્રીચિંગમાં આગળ આવવું હોય, ટીચર્સ ટ્રેનિંગ કોર્સમાં જવું હોય તો ડુ લેટ મી નો. અમરીશ પ્રભુને જાણ કરજો. 11મી તારીખથી લઈને 16મી તારીખ સુધી 6 દિવસની ટ્રેનિંગ ઇસ્કોન મંગલુરુમાં રાખેલી છે. તો જેને પણ ઇન્ટરેસ્ટ હોય જાણ કરી શકે છે. હરે કૃષ્ણ.